नमस्ते આપણા ધ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિવિલ એન્જિનિયર અને આર્કિટેક્ટ આપણી આઈસીઈએ ના પ્રમુખ નિલેશ શાહ સાહેબ. હિમાંશુભાઈ, મને ખરેખર ગર્વ થાય છે કે તમે જે રીતે સ્થાપત્યની સંપૂર્ણ ટીમ તમારી સાથે અને આઈસીએની સંપૂર્ણ ટીમે આ વર્ષે સ્થાપત્યનું જે આયોજન કર્યું છે તે ખૂબ જ અદ્ભુત છે. આ શબ્દો મારા નથી, પણ જેટલા પણ સુરત શહેરના લોકો વિઝિટ કરવા આવે છે તેઓના શબ્દો છે. અને દરેકે દરેક જણ આવીને માત્ર મને નહીં પણ અન્ય આઈસીએ કમિટીના દરેક સભ્યોને જ્યારે મળે છે ત્યારે એક જ શબ્દ કહે છે કે આ વખતે જે સ્થાપત્યનું આયોજન થયું છે તે અદ્ભુત છે. તો આ માટેની સંપૂર્ણ ક્રેડિટ હિમાંશુભાઈ હું આપને, સ્થાપત્યની સંપૂર્ણ ટીમને આપું છું. રાજુભાઈ, નરેન્દ્રભાઈ, તમે, અશ્વિનભાઈ, આ બધાએ મળીને જે સરસ આયોજન કર્યું છે ને, આવું આયોજન કદાચ ભૂતકાળમાં કદી પણ શક્ય બન્યું નહોતું. દર વર્ષે બધાએ પ્રયત્ન કર્યા છે, પણ આ વખતે સફળતાનું મુખ્ય કારણ છે કે આપણા શહેરના લોકોએ એને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે. ઉપરાંત બિલ્ડિંગ ક્લિનિકનું જે આપણે આયોજન કર્યું છે તેને પણ મીડિયામાં અને દરેક સામાજિક સંસ્થાઓ દ્વારા પણ ખૂબ સારો આવકાર મળ્યો છે અને સુરત શહેરના લોકો પણ તેનો ખૂબ ફાયદો લે છે. મને ચોક્કસપણે એવું લાગે છે કે આઈસીએ થકી, સ્થાપત્ય થકી આપણે સમાજની એક સારી સેવા કરીએ છીએ અને લોકોને મકાન, તેના બાંધકામ અને તેને લગતી દરેક બાબતોને માટેની સમજણ અને અવેરનેસ આપણે પૂરી પાડીએ છીએ. આપણે સૌ સિવિલ એન્જિનિયર અને આર્કિટેક્ટ સભ્યો, લગભગ 950 કરતાં વધારે સભ્યો છે અમારા, તે દરેકે દરેક મળીને તેમનું સામાજિક ઉત્તરદાયિત્વ આ પ્રસંગ થકી નિભાવે છે એવું માનું છું. તો શહેરીજનોને પણ ખૂબ ખૂબ આભાર, હિમાંશુભાઈ આપણી સંપૂર્ણ ટીમને પણ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. સાહેબ, આપણું આ 23મું સ્થાપત્ય છે. પહેલું સ્થાપત્ય આપણા તમારા ફાધરે સાહેબ HD શાહ સાહેબે કર્યું હતું અને 23મા સ્થાપત્યમાં જે આજે રિસ્પોન્સ મળી રહ્યો છે સાહેબ, આજે આપણે નથી કહેતા પણ લોકો કહી રહ્યા છે, તો સાહેબ આ એક પરફેક્ટ ટીમવર્કની નિશાની છે. આ સાહેબ આ એક કોઈ એક સિંગલ પર્સનનું કે કોઈ 10 માણસનું કામ નથી સાહેબ, આ હજારો માણસની મહેનત અને ભાવના છે. અને હું માનું છું કે આજે આપણી સાથે કુદરતી શક્તિ પણ સંકળાયેલી છે, કારણ કે કુદરતી શક્તિ અને લોકોની મહેનત વગર કશું સફળ નથી થતું. તો તમારા સબર નેતૃત્વને આ બધી વસ્તુ જાય છે. અને સાહેબ આજે જે આજે ગર્વથી આપણે આ કહી શકીએ છીએ કે સ્થાપત્ય બદલ રહા હે, તો તે એક સબર ટીમવર્કને આભારી છે. અને તમારો સાહેબ 100% હું આભાર, ટીમ સ્થાપત્ય અમારી વટી હું હિમાંશુ વિસ્તરી તમારો આભાર માનવા માગું છું સાહેબ, કે તમારો જે સપોર્ટ મળ્યો છે અને આપણી સંસ્થાને, માતૃ સંસ્થાએ આપણને જે આપ્યું છે આપણે એને રિટર્ન કરવા માટે એક નાનો પ્રયાસ કર્યો છે અને એમાં અમે સફળ થયા છે. અને અમારા મોઢાની ચમક અને જે હાસ્ય બતાવે છે કે સ્થાપત્ય બદલ રહા હે અને આ એક જીતનું સ્માઇલ છે, તમે શું કહેવા માગો છો સાહેબ? હિમાંશુભાઈ, માત્ર સ્થાપત્ય બદલ રહા હે એવું નથી, પણ સાથે સાથે સિવિલ એન્જિનિયર્સ પણ બદલ રહે હે, આર્કિટેક્ટ્સ પણ બદલ રહે હે અને સુરત શહેરના સિટીઝન પણ બદલ રહે હે. જે પ્રમાણેનો આવકાર આપણને બધાને આ સમાજ થકી મળ્યો છે તે અદ્ભુત છે. માત્ર એટલું જ કહેવા માગું છું કે આપણે ઉત્તરોત્તર આવું જ કાર્ય કરતા રહે. અને તમે જે કીધું તે બિલકુલ સાચી વાત કીધી છે કે આ કોઈ એક માણસના પ્રયત્નથી કે એક માણસની મહેનતથી થતું નથી, આ આપણી ટીમના પ્રયત્ન વત્તા જે લોકો આપણે ત્યાં સ્ટોલ બુક કર્યા છે ને તે લોકોના પ્રયત્ન કારણે પણ આ શક્ય બનેલું છે. માટે હું આ તબક્કે જે લોકોએ આપણે ત્યાં સ્ટોલ બુક કર્યા છે તે લોકો પ્રત્યે પણ આભારની લાગણી વ્યક્ત કરું છું અને આશા રાખું છું કે ઉત્તરોત્તર આવનારા વર્ષે થનારા સ્થાપત્યમાં પણ તેઓ આપણી સાથે આટલા જ ઉત્સાહ અને આનંદથી જોડાય. આ તકે સાહેબ હું કહેવા માગું છું કે આપણે, આપણું સબળ નેતૃત્વ આટલું મળ્યું છે અમને, તો ટીમ સ્થાપત્યની એવી ઈચ્છા છે કે સાહેબ આ વનિતા વિશ્રામ જેવા 2 ગ્રાઉન્ડ ફક્ત ને ફક્ત પાર્કિંગમાં જોઈએ આપણને, એટલું મોટું સ્થાપત્ય કરવાની સાહેબ આપણી ઈચ્છા છે અને કુદરતી શક્તિ અને નેતૃત્વ આપણી સાથે છે. તો સાહેબ હું પ્રાર્થના કરું છું કુદરતને પણ કે આપણી ઈચ્છા સફળ થાય અને આજે એક ભવ્ય સ્થાપત્યમાં આજે એક હાસ્ય સાથે, આનંદ સાથે આપણે ઊભા છે સાહેબ. એક સબળ નેતૃત્વને આભારી છે અને હું તમારો પણ આભાર માનું છું સાહેબ. અને આવનારા વર્ષે હિમાંશુભાઈ તમે જે બોલ્યા છો ને એ સ્વપ્નું સાચું કરવાના આપણે દરેકે દરેક પ્રયત્ન કરીશું અને ચોક્કસપણે એવું વિચારીશું કે આના કરતાં ડબલ સ્કેલના સ્થાપત્યનું આયોજન આપણે આવનારા વર્ષે પણ કરીએ. અને સાહેબ આ તકે હું તમને, એટલે હું ભેટીને અભિવાદન આપવા માગું છું અને અમે સાહેબ સંપૂર્ણ ખુશ છે અને અમને જે રીતે તમે કામ કરવાની તક આપી સાહેબ એ તકનો અમે પ્રયત્ન કર્યો અને સાહેબ કુદરતે, લોકોએ અને સ્ટોલવાળાએ આપણને મદદ કરી સાહેબ અને તમારો આભાર માનું છું સાહેબ.